ફ્રેન્ડ્સ, આજે આપણે ઉનાળાની ગરમીમાં એન્જોય કરી શકાય તેવો એકદમ ચિલ્ડ બાદામનો મિલ્કશેક બનાવીશું. મિલ્કશેક એકદમ ડિલિશિયસ લાગે છે ને આજે આપણે તેને થોડો હેલ્ધી પણ બનાવીશું. આ મિલ્કશેક આજે આપણે રૂટીન કરતાં થોડી અલગ રીતે કસ્ટર્ડ પાવડરનો બિલકુલ ઉપયોગ કર્યા વગર એક નવી જ ફ્લેવર સાથે બનાવીશું. એ ખૂબ જ સરસ બનશે. તો અરાઉન્ડ 5 ગ્લાસ જેટલો બાદામ શેક બનાવવા માટે અહીં મેં અમૂલની 1.5 કોથળી જેટલું 750 ml જેટલું હાઈ ફેટ દૂધ લીધું છે. દૂધને અહીં આપણે 7 થી 8 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. એટલે અહીં તમારે કોઈ જાડા તળિયાવાળું પોળું વાસણ લઈ લેવાનું. દૂધ બરોબર ગરમ થાય એટલે સૌથી પહેલાં તો આપણે તેમાં થોડું પલાળેલું કેસર મિક્સ કરી દઈએ. આમાં તમે થોડું કેસર મિક્સ કરશો તો એનાથી મિલ્કશેકને ખૂબ જ સરસ ફ્લેવર મળશે. અને તમારા ટેસ્ટ મુજબ આમાં તમે થોડી ખાંડ પણ મિક્સ કરી દો. હું અહીં 3 ટેબલસ્પૂન જેટલી ખાંડ મિક્સ કરું છું. સાથે અડધી ચમચી જેટલો ઇલાયચીનો પાવડર પણ મિક્સ કરી દઈએ. તળિયે ચોંટે નહીં એટલા માટે દૂધને વચ્ચે વચ્ચે આ રીતે આપણે થોડી વારે હલાવતા રહીશું. હવે એકદમ લો ફ્લેમ પર દૂધને અહીં આપણે 8 થી 10 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. તો અહીં મેં ગેસની ફ્લેમને એકદમ લો કરી દીધી છે અને દૂધ ઉકળે ત્યાં સુધીમાં આપણે બદામની પેસ્ટ બનાવી લઈએ. અહીં મિક્સરની જે સૌથી નાની જાર આવે છે ચટણી એટેચમેન્ટ માટેની, એમાં આપણે બદામને ક્રશ કરીશું. અહીં મેં 15 નંગ જેટલી બદામને ઓવરનાઇટ પલાળી રાખી હતી અને પછી તેની ઉપરની સ્કીન કાઢી લીધી છે. અહીં તમારી બદામ એકદમ પલળીને બરોબર સોફ્ટ થઈ ગઈ હશે તો એની પેસ્ટ પણ ખૂબ જ સરસ બનશે. અને સાથે અહીં મેં 5 નંગ જેટલી ખજૂર લઈને પાણીથી બરોબર ધોઈને પછી એને પણ અહીં મેં 1-8 કલાક માટે પલાળીને એકદમ સોફ્ટ બનાવી લીધી છે. તો થિકનેસ માટે અહીં આપણે કસ્ટર્ડની બદલે ખજૂરનો ઉપયોગ કરીશું. અને અહીં આપણે એક નવી જ ફ્લેવરવાળો ઓરિજિનલ રોઝ એન્ડ બાદામ મિલ્કશેક બનાવીશું. તો એના માટે અહીં મેં એક નાના ગુલાબની પત્તીઓને પાણીથી બરોબર ધોઈ લીધી છે. તેને પણ આપણે ખજૂર અને બદામની સાથે જ ક્રશ કરી લેવાની છે. હવે આ બધું બરોબર ક્રશ થાય એટલા માટે તેમાં અડધો કપ જેટલું દૂધ મિક્સ કરીશું. અને સાથે હું 5 કાજુ મિક્સ કરું છું. કાજુ અહીં બિલકુલ ઓપ્શનલ છે. હવે આમાં જો તમે પહેલેથી જ વધારે દૂધ મિક્સ કરી દેશો તો આ સરખું ક્રશ નહીં થાય ને એની ફાઇન પેસ્ટ પણ નહીં બને. એટલે પહેલાં અડધો કપ જેટલું દૂધ મિક્સ કરીને આને ક્રશ કરી લો. આપણે જોઈ રહ્યા છીએ કે પેસ્ટ હજી એકદમ કરકરી છે. હવે ફરીવાર આમાં આપણે અડધો કપ જેટલું દૂધ મિક્સ કરીને આને ફરી એકવાર ચર્ન કરીશું. તો હું અહીં બીજું અડધો કપ જેટલું દૂધ મિક્સ કરું છું અને જરૂર લાગે તો આમાં તમે થોડું વધારે પણ દૂધ મિક્સ કરી શકો છો. અહીં આપણે એકદમ ફાઇન અને સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. અહીં તમે બદામ અને ખજૂરને બરોબર પલાળીને એકદમ સોફ્ટ બનાવી લેશો તો એનાથી તમારી પેસ્ટ પણ એકદમ સ્મૂથ બનશે. તો મિલ્કશેક માટે આપણે આ રીતે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. અને 8 થી 10 મિનિટ પછી હવે આપણું દૂધ પણ સરસ રીતે ઉકળી ગયું છે. આજુબાજુમાં થોડી મલાઈ ચોંટી ગઈ હોય એને પણ આ રીતે ઉખાડીને તમારે દૂધમાં મિક્સ કરી દેવાની. એનાથી પણ દૂધ એકદમ ઘટ્ટ થઈ જશે. હવે આપણે જે બદામની પેસ્ટ બનાવીને રાખી છે તેને આમાં મિક્સ કરી દઈએ. ગુલાબી એવું ફૂલ છે કે જેનો આપણે ખાવામાં પણ ઉપયોગ કરી શકીએ છીએ. એ ખૂબ જ ઠંડુ છે અને એનાથી મિલ્કશેકને ખૂબ જ સરસ ફ્લેવર પણ મળી જશે. અને ગુલાબની બદલે આમાં જો તમારે ગુલકંદ મિક્સ કરવું હોય તો 1 ટીસ્પૂન જેટલું એ પણ મિક્સ કરી શકાય. બદામની પેસ્ટ મિક્સ કર્યા પછી અહીં દૂધને આપણે ફરી 5 મિનિટ માટે ઉકાળી લેવાનું છે. તો અહીં મેં ગેસની ફ્લેમને એકદમ લો કરી દીધી છે અને દૂધને આપણે 5 મિનિટ માટે ઉકળવા દઈએ. 5 મિનિટ પછી હવે આપણે જોઈ રહ્યા છીએ કે દૂધ થોડું થીક થઈ ગયું છે. આપણે અહીં મિલ્કશેક બનાવવાનો છે, રબડી નથી બનાવવાની, એટલે આનાથી વધારે નથી ઉકાળવાનું. તો ગેસને અહીં આપણે હવે બંધ કરી દઈએ. અને ગેસ બંધ કર્યા પછી દૂધની પર મલાઈની પરત ના જામે એટલા માટે ફરી એકવાર આ રીતે તેને હલાવી લેવાનું છે. તો આ બાદામ શેક શિયાળો હોય ત્યારે તેને ગરમ ગરમ ટ્રાય કરો, એ ખૂબ જ સરસ લાગશે. ઉનાળામાં ખૂબ ગરમી હોય ત્યારે તમે તેને ફ્રીજમાં મૂકીને એકદમ ચિલ્ડ કરી દો ને પછી સર્વ કરો. તો એ જલ્દી ઠંડુ થઈ જાય એટલા માટે હું એને એક વાસણમાં ટ્રાન્સફર કરી લઉં છું. અને અત્યારે સમર ચાલી રહ્યો છે એટલે આને આપણે એકદમ ચિલ્ડ કરીશું પછી તેને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ સમરમાં તમે આ રીતે મિલ્કશેક બનાવીને જરૂરથી એકવાર ટ્રાય કરો
અને તમારું ફીડબેક નીચે પહેલાં કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરો. And don't forget to subscribe my channel Unsali Foods. Thank you for watching. Have a good day.